હાય ફ્રેન્ડ્સ, આજે આપણે પરફેક્ટ માપ અને પરફેક્ટ રીતથી શ્રાદ્ધમાં અને પ્રસાદીમાં બનતી ખીર બનાવીએ. તો ચલો રેસીપી જોઈએ. ફ્રેન્ડ્સ, ખીર બનાવવા માટે આપણે સૌથી પહેલાં આ ચોખા લઈએ છીએ. અત્યારે મેં આ ટુકડા ચોખા લીધા છે. તમે ખીચડીના ચોખા પણ લઈ શકો છો અથવા બાસમતી ચોખાથી પણ ખીર બનાવી શકો છો. ટુકડા ચોખા લેવાનું કારણ એ છે કે આ જ્યારે ચોખા પલળી અને દૂધમાં ઉકળશે ત્યારે સ્ટાર્ચ રિલીઝ થશે અને આપણી ખીર બહુ જ સરસ ટેક્સચરવાળી બનશે. ફ્રેન્ડ્સ, હવે આપણે આનું માપ જોઈએ. જ્યારે આપણે 500 ml દૂધ લઈએ છીએ ત્યારે આપણે આ મુઠ્ઠીથી ચોખા જેટલા આપણી મુઠ્ઠીમાં સમાય એટલા 2 મુઠ્ઠીના માપનું માપ રાખીશું. આવી રીતે 2 મુઠ્ઠી ચોખા મેં અત્યારે લીધા છે. હવે આ ચોખાને 2 થી 3 વખત ધોઈ લેવાના છે. ધોઈ અને પાણીમાં 1 કલાક માટે પલાળી રાખવાના છે. આ આપણા ચોખા 1 કલાક પલળીને રેડી છે. તો હવે આપણે ખીર બનાવીએ. અત્યારે આ મેં એક નોનસ્ટિક કઢાઈ મૂકી છે. એની અંદર હું થોડું પાણી નાખું છું. આવું કરવાથી આપણી ખીર છે તે તળિયામાં બિલકુલ ચોટશે નહીં. ત્યાર પછી આ પલાળેલા ચોખા છે તે નાખું છું. ત્યાર પછી આ 500 ml ફૂલ ફેટ મિલ્ક છે. ફ્રેન્ડ્સ, તમે ગાયનું દૂધ પણ લઈ શકો છો. એનાથી પણ ખીર સરસ બને છે. અને જો તમારું દૂધ પતલું હોય તો તમે 3-4 ચમચી મલાઈ પણ એડ કરી શકો છો, તો પણ તમારી ખીર એકદમ ક્રીમી બનશે. હવે આપણે આને મીડિયમ ટુ સ્લો તાપે થવા દઈશું. આ મેં કેસરવાળું દૂધ પણ પલાળીને રાખ્યું છે. 7-8 તાતણા કેસર લઈ એની અંદર 2 ચમચી દૂધ નાખી અને પલાળીને રાખ્યું છે, જે આપણે પાછળથી એડ કરશું. આપણે ફ્રેન્ડ્સ આમાં ચોખાને ચડવા દેવાના છે દૂધમાં, એટલે આપણે એને એકદમ સ્લો ટુ મીડિયમ તાપે જ થવા દઈશું કે જેથી ચોખા આપણા 70% જેટલા પહેલાં કૂક થઈ જાય. ખીર બનાવવા માટે આપણે જે વાસણ લેશું તે આપણે હેવી બોટમનું એટલે કે જાડા તળિયાનું વાસણ લેશું, જેથી આપણી ખીર નીચે બિલકુલ ચોટે નહીં અને સરસ રીતે બને. ફ્રેન્ડ્સ, જો તમને મારી રેસીપી ને મારા વિડીયો ગમતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો, જેથી મારા જે નવા વિડીયો આવશે તેનું નોટિફિકેશન તરત તમને મળી જશે. હવે આમાં તમે જોઈ શકો છો બોઇલ આવવા લાગ્યો છે, ઉભરો આવે છે ને દૂધ ગરમ થવા લાગ્યું છે. અને બાજુમાં આ રીતે જે ચોટે છે તેને પણ આવી રીતે આપણે કાઢી અને અંદર લેતા જઈશું, જેથી આપણું ખીરનું ટેક્સચર એકદમ ક્રીમી બને. આ તમે જોઈ શકો છો. હવે આપણા ચોખા થોડા ચડવા લાગ્યા છે. આપણે એને હલાવતા રહીશું થોડી વારે. હવે આપણું દૂધ ઉકળે છે, તેમાં હું આ કેસરવાળું દૂધ છે તે ઉમેરી દઉં, જેથી આપણને કલર સરસ મળે અને ટેસ્ટ પણ સરસ આવે. કેસર ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમારે નાખવું હોય તો તમે નાખજો. આપણે ખીર બનાવતી વખતે ફ્રેન્ડ્સ ચોખાનું મેઝરમેન્ટ ધ્યાન રાખશું. જો ચોખા બહુ વધારે પ્રમાણમાં થઈ જશે ફ્રેન્ડ્સ તો તમને લાગશે કે ફીરની બની ગઈ છે, એકદમ ઘટ ખીર બનશે. અને જો ચોખા બહુ ઓછા પડશે તો દૂધપાક જેવું બનશે. એટલે આપણે ચોખા ધ્યાન રાખીને નાખશું. હવે આપણે ચોખા ચેક કરી લઈએ કેટલા ચડ્યા છે. આવી રીતે આપણે ચોખા લઈશું અને આપણે એને આવી રીતે અંગૂઠા અને આંગળીથી વચ્ચે લઈ અને દબાવીશું. ફ્રેન્ડ્સ, 70% જેવા ચોખા આપણા ચડી ગયા છે. હવે આપણે ખાંડ એડ કરીશું. હવે આપણે આની અંદર ખાંડ ઉમેરીએ છીએ. 4 થી 5 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે. તમે જે પ્રમાણે ગળ્યું ખાતા હોય તે પ્રમાણે તમે ઉમેરી શકો છો. અને જો આ સ્ટેજ પર તમે જ્યારે ઉકાળો છો ત્યારે તમને એમ લાગે કે બહુ વધારે ખીર ઘટ થઈ ગઈ છે તો તમે આવી રીતે રૂમ ટેમ્પરેચરવાળું દૂધ ઉમેરી શકશો. ઠંડુ દૂધ એડ નહીં કરવાનું ફ્રેન્ડ્સ, રૂમ ટેમ્પરેચરવાળું લેવાનું અને થોડું ઉમેરી શકશો અને તમારી કન્સિસ્ટન્સી સેટ કરી શકશો. ખાંડ એડ કર્યા પછી ફ્રેન્ડ્સ આપણે ડ્રાયફ્રૂટ નાખશું. તે તમે તમારી ચોઈસના નાખી શકો છો. અત્યારે મેં બદામની કતરણ, કાજુની કતરણ, પિસ્તાની કતરણ ને એલચીનો પાવડર લીધેલો છે. ફ્રેન્ડ્સ, તમે તમારી લાઇકિંગ્સ પ્રમાણે ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકશો. ખીરને ચેક કરવાની બીજી પણ રીત હું તમને બતાવું. જ્યારે તમે ખીરની અંદરના ચોખાને જોશો ત્યારે તે ટ્રાન્સપરન્ટ થઈ જશે ને તો પણ ફ્રેન્ડ્સ ચોખા ચડી ગયા છે એ ખબર પડી જશે. એટલે આ 2 રીતથી તમે ચેક કરી શકશો. અત્યારે ચોખા ટ્રાન્સપરન્ટ થઈ ગયા છે. હવે આપણે 5 મિનિટમાં ગેસ બંધ કરશું. આપણી ખીર સરસ ઉકળી ગઈ છે અને ખીર જેમ ઠંડી થશે તેમ થોડી થીક થશે ફ્રેન્ડ્સ. એટલે આપણે અત્યારે થોડી પતલી રાખશું. ગરમ ખીર થોડી પતલી હોય અને ઠરશે તેમ થીક થતી જશે. હવે આપણી ખીર ઓલમોસ્ટ રેડી છે. હવે આપણે ગેસ બંધ કરીએ છીએ અને કાઢી લઈએ છીએ ખીરને એક બાઉલમાં અને એને આપણે ઠંડી કરીશું 1 કલાક માટે ફ્રીઝમાં મૂકીને. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, ખીર બિલકુલ તળિયામાં ચોટી નથી, એકદમ સરસ બની છે.